આ વિડીયોમાં આપણે હવે લિસ્ટની બે ઇમ્પોર્ટન્ટ મેથડ ધેટ ઇઝ સોર્ટિંગ અને રિવર્સ એ મેથડ્સ આપણે જોઈશું. સોર્ટિંગ અને રિવર્સમાં સ્ટ્રિંગ આપણે ફંક્શન્સથી પણ બનાવી શકીએ છીએ, પણ એમાં આપણને એક અલગ કોપી આપે છે. જ્યારે અહીંયા જે મેથડ જે છે એ તમારી ઓરિજિનલ ડેટાને ચેન્જ કરશે બીકોઝ ઇટ ઇઝ અ મેથડ. ઓકે, તો અહીંયા આપણે a.sort આવું લખીએ કે પહેલા આપણે તો એની વેલ્યુ બધી પ્રિન્ટ કરીએ, તો અહીંયા આપણને બધી વેલ્યુ પ્રિન્ટ થયેલી બતાવે છે. ઓકે, હવે અહીંયા a.sort આ રીતે લખીએ તો ABCD પ્રમાણે બધા એલિમેન્ટ ડિસ્પ્લે થવા જોઈએ. એપલ, પછી બનાના, પછી કીવી, પછી મેંગો, ઓરેન્જ, પાઇનેપલ અને સ્ટ્રોબેરી. કે નંબર્સ જો હોય તો નંબર એસેન્ડિંગ ઓર્ડરમાં તમને ડિસ્પ્લે થયેલા બતાવે. અહીંયા આપણે નંબર નાખીએ છીએ. ઓકે, અને અહીંયા b.sort લખીને બી ને પ્રિન્ટ કરાવીએ તો બધા નંબર એસેન્ડિંગ ઓર્ડરમાં ડિસ્પ્લે થવા જોઈએ. ઓકે, હવે અહીંયા ડિફરન્સ પહેલા જે સોર્ટિંગનું ફંક્શન હતું એના કરતાં શું છે, તો અહીંયા આપણે બી પ્રિન્ટ કરીએ છીએ. ઓરિજિનલ બીનો ડેટા હવે ચેન્જ થઈ ગયો છે. ઓરિજિનલ ઓર્ડર જે હતો 93602 એ હવે રિમૂવ થઈ ગયો છે અને હવે નવો ઓર્ડર જે છે દેટ ઇઝ 02369. તો આપણે ઓરિજિનલ ડેટામાં ચેન્જ કરવો હોય તો મેથડ્સ આવડિયા યુઝ કરવાની રહેશે. ઓકે, તો આ જે સોર્ટ મેથડ છે એમાં રિવર્સ ઇઝ ઇક્વલ ટુ ટ્રુ તમે આ રીતે લખો તો જે ડેટા જે છે that will be displayed in descending order 96320. કે 96320 પહેલા હતું 02369, બરાબર છે. તો આ રીતે ડિસેન્ડિંગ ઓર્ડરમાં તમારે ડિસ્પ્લે કરવું હોય તો આ રીતે આ એક ડેટા વધારાનો ઇનપુટમાં તમારે આપવો પડશે. ઓકે, બીજી એક મેથડ છે ધેટ ઇઝ રિવર્સ. હવે રિવર્સ મેથડ શું કરશે, તમારો જે પણ કંઈ ડેટા છે એને રિવર્સમાં ડિસ્પ્લે કરાવશે. અહીંયા 9 થી ચાલુ થાય છે, 2 થી એન્ડ થાય છે. તો અહીંયા 2 થી ચાલુ થશે, 9 થી એન્ડ થાય છે. ઓકે, તો રિવર્સ મેથડ જે છે એનાથી આપણો ડેટા જે પણ કંઈ હોય એને રિવર્સમાં ગોઠવીને અને પછી આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. તો અહીંયા ડેટા જે છે એ ચેન્જ જ થઈ જશે, એટલે અહીંયા આપણે પ્રિન્ટ કરીએ ત્યારે રિવર્સ થયેલો ડેટા આપણને પ્રિન્ટ થઈને મળે છે. તો આ મેથડ્સ છે. ખાસ ધ્યાન રાખવાનું છે કે આ ઓરિજિનલ ડેટાને મોડિફાય કરી નાખે છે. ઓરિજિનલ ઓર્ડર જે છે એને મોડિફાય કરી નાખે છે. તો સોર્ટિંગ કરતી વખતે ખાસ ધ્યાનમાં રાખવાનું છે, કારણ કે એક વખત સોર્ટિંગ થઈ ગયું પછી ઓરિજિનલ ઓર્ડર જે છે કે 93602 that will be lost. ઓકે, તો સોર્ટિંગ માટેના જે ફંક્શન છે એ નોર્મલી યુઝ કરવા વધારે હિતાવહ છે આના કરતાં, કારણ કે અહીંયા ઓરિજિનલ ઓર્ડર લોસ્ટ થઈ જાય છે. એટલે મેથડ્સ પર્ટિક્યુલર પર્પઝ આપણા સેટિસ્ફાઈ થતા હોય કે ઓરિજિનલ ડેટાને આપણે ચેન્જ જ કરવો છે તો આ બધી મેથડ્સ આપણે યુઝ કરવી જોઈએ વિધાઉટ ફેઇલ.